હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 6 એપ્રિલના તમામ મહત્વના કરંટ અફેર. ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ શકો છો. માત્ર સ્ટાર એજ્યુકેશન લખી ટેલિગ્રામમાં સર્ચ કરશો એટલે આ પ્રકારે ટેલિગ્રામ ચેનલ મળી જશે. બાકી વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો 5 નવા વોટ્સએપ ગ્રુપની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે. કોઈ પણ એક વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો. આ સિવાય સૌથી પહેલા 5 પ્રશ્ન તમારા રિવિઝન માટે જેનો જવાબ આપશો મને કોમેન્ટની અંદર. તો આજના 5 ક્વેશ્ચન છે તમારી સામે અવેલેબલ છે. સૌથી પહેલો ક્વેશ્ચન એવો છે કે વિશ્વ ટીબી દિવસ ક્યારે ઉજવાયેલો. બીજો ક્વેશ્ચન એવો છે કે 3 દિવસ માટે શહનાઈ ઉત્સવનું આયોજન કયા રાજ્યમાં કરવામાં આવેલું અથવા તો કયા શહેરમાં કરવામાં આવેલું. ત્યારબાદ ત્રીજો ક્વેશ્ચન છે કે 2019 અને 20ના ગાંધી શાંતિ પુરસ્કાર જાહેર કરવામાં આવેલા. એમાંથી 2020નો ગાંધી શાંતિ પુરસ્કાર છે કોને આપવામાં આવેલો છે. 2019નો યાદ હોય તો એ પણ લખવાનું. બરાબર, બંને હાલમાં જ જાહેર થયા છે, એટલે એમ ન સમજતા કે આ 2019ના કરંટ અફેર છે. બરાબર, હાલમાં જ જાહેર થયા છે. ત્યારબાદ ગ્લોબલ હાઉસ પ્રાઇસ ઇન્ડેક્સ, એમાં ભારત કેટલામાં ક્રમ ઉપર છે અને ફ્રેશ ફ્રૂટ કેક અભિયાન છે કયા રાજ્યના કિસાનો દ્વારા શરૂ કરવામાં આવેલું છે. તો 5 ક્વેશ્ચન છે, ફટાફટ આપના આન્સર કોમેન્ટમાં લખો. અને થોડાક આજના ક્વેશ્ચન ઇઝી છે તો મારી દ્રષ્ટિએ તમને આવડવા જોઈએ. આ સિવાય જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચ મહિનાની મંથલી ઈ મેગેઝિન આપણી વેબસાઇટ ઉપર અવેલેબલ થઈ ચૂકી છે. તો વેબસાઇટમાં જઈ તમે ડાઉનલોડ કરી શકો છો. સ્ટાર એજ્યુકેશન બાય hardikchatwar.com આટલું લખશો એટલે વેબસાઇટ ખુલી જશે. વેબસાઇટની અંદર તમને તમામ વસ્તુ મળી જશે. પેમેન્ટ કર્યાના 24 કલાકની અંદર ઈ મેગેઝિન તમારા ઈમેલ આઈડીમાં આવી જશે. અથવા તો વેબસાઇટ છે, ડિસ્ક્રિપ્શનમાં પણ એની લિંક આપેલી છે, ત્યાંથી પણ એક્સેસ કરી શકો છો. ટેલિગ્રામ ચેનલ આપણી છે, એમાં મેં સ્ક્રીનશોટ પણ મૂકેલા છે, ત્યાંથી પણ તમે જોઈ શકો છો. ઈ મેગેઝિનના પીડીએફના જે સ્ક્રીનશોટ છે એ પણ મેં ટેલિગ્રામ ચેનલમાં મૂકેલા છે. શરૂ કરીએ હવે આજનો 6 એપ્રિલનો કરંટ અફેરનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, તાજેતરમાં ઇન્ટરનેશનલ ડે ઓફ સ્પોર્ટ્સ ફોર ડેવલપમેન્ટ એન્ડ પીસ આની ઉજવણી ક્યારે કરવામાં આવેલી. તો ઇન્ટરનેશનલ ડે ફોર સ્પોર્ટ્સ એન્ડ ડેવલપમેન્ટ પીસ આની ઉજવણી થઈ હતી 6 એપ્રિલ એટલે કે આજે. તો આન્સર આવશે ઓપ્શન બી, આજે છે ઇન્ટરનેશનલ ડે ઓફ સ્પોર્ટ્સ ફોર ડેવલપમેન્ટ એન્ડ પીસ. 6 એપ્રિલ 2021ના રોજ આની ઉજવણી કરવામાં આવેલી. સંયુક્ત રાષ્ટ્ર દ્વારા છે રમતગમતમાં શાંતિ અને વિકાસ લાવવા માટે આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. સૌથી પહેલી વખત આ દિવસ ઉજવાયેલો 2013માં. ક્યારે? 2013માં. અને નેશનલ સ્પોર્ટ્સ ડે અથવા તો રાષ્ટ્રીય રમત દિવસ ક્યારે ઉજવાય છે? 29 ઓગસ્ટે. 29 ઓગસ્ટે છે રાષ્ટ્રીય રમત દિવસ અથવા તો નેશનલ સ્પોર્ટ્સ ડે ઉજવાય છે. કોની યાદમાં? હોકીના ખેલાડી મેજર ધ્યાનચંદની યાદમાં. બરાબર, તો એ પણ સાથે સાથે અહીંયા યાદ રાખી લેશું આપણે. નેક્સ્ટ ક્વેશ્ચન છે આપણો કે તાજેતરમાં જ એપ્રિલ 2021 દરમિયાન છે કલિંગ રત્ન પુરસ્કારો જાહેર કરવામાં આવેલા. આનાથી કોને સન્માનિત કરવામાં આવેલું છે? તો નામચીન વ્યક્તિ છે વિશ્વભૂષણ હરિચંદન. કયા રાજ્યના રાજ્યપાલ છે? આંધ્રપ્રદેશ. બરાબર, તો આંધ્રપ્રદેશના રાજ્યપાલ છે વિશ્વભૂષણ હરિચંદન, જેમને આ પુરસ્કાર આપવામાં આવેલો છે. ઓપ્શન સી આપણો કરેક્ટ આન્સર બનશે. તો કલિંગ રત્ન પુરસ્કાર જાહેર કરવામાં આવેલો છે અને વિશ્વભૂષણ હરિચંદન આંધ્રપ્રદેશના રાજ્યપાલને આનંદથી સન્માનિત કરવામાં આવેલું છે. આંધ્રપ્રદેશના રાજ્યપાલ છે. ઓકે, કયા અવસર ઉપર જાહેર કરવામાં આવેલા? તો કે આદિકાબી સરલા દાસ. આદિકાબી સરલા દાસ છે, એમની 600મી જન્મ જયંતિ ઉપર છે આ કલિંગ રત્ન પુરસ્કાર છે જાહેર કરવામાં આવેલા છે. કોણ આપે છે? તો કે સરલા સાહિત્ય સંસદ દ્વારા આ કલિંગ રત્ન પુરસ્કાર આપવામાં આવે છે. અને આ પુરસ્કાર છે વિશ્વભૂષણ હરિચંદનને કોણે આપેલો? તો કે ઉપરાષ્ટ્રપતિ આપણા છે વેંકૈયા નાયડુ, એમના હસ્તકે છે આ આપવામાં આવેલો છે વિશ્વભૂષણ હરિચંદનને. તો ભારતના ઉપરાષ્ટ્રપતિ વેંકૈયા નાયડુ દ્વારા છે વિશ્વભૂષણ હરિચંદનને આ પુરસ્કાર આપવામાં આવેલો. નેક્સ્ટ ક્વેશ્ચન છે આપણો કે સંકલ્પ સે સિદ્ધિ નામનું અભિયાન છે કોના દ્વારા શરૂ કરવામાં આવેલું? તો સંકલ્પ સે સિદ્ધિ નામનું અભિયાન શરૂ કરેલું છે ટ્રાઇફેડે. આન્સર આવશે ઓપ્શન બી, ટ્રાઇફેડ. ટ્રાઇફેડ દ્વારા છે સંકલ્પ સે સિદ્ધિ નામનું અભિયાન હાલમાં જ શરૂ કરવામાં આવેલું છે. ટ્રાઇબલનું પૂરું નામ આપણે યાદ રાખશું, ટ્રાઇબલ કોઓપરેટિવ માર્કેટિંગ ફેડરેશન ઓફ ઇન્ડિયા. ટ્રાઇબલ કોઓપરેટિવ માર્કેટિંગ ફેડરેશન ઓફ ઇન્ડિયા. અને આની સ્થાપના થઈ હતી 1987માં. મુખ્ય મથક છે આનું નવી દિલ્હીમાં. અને આદિજાતિ બાબતોના મંત્રી કોણ છે? અર્જુન મુંડા. તો એટલા પોઈન્ટ આપણે આમાંથી યાદ રાખશું. આદિજાતિ બાબતોના મંત્રી અર્જુન મુંડા. ટ્રાઇફેડનું મુખ્ય મથક નવી દિલ્હીમાં. ટ્રાઇફેડની સ્થાપના થઈ 1987માં. અને બાકી મુખ્ય મથક ક્યાં છે? નવી દિલ્હી ખાતે. તાજેતરમાં સ્પોર્ટ્સ સ્ટાર એસએસ દ્વારા છે સ્પોર્ટ્સ સ્ટાર ઓફ ડિકેડનો એવોર્ડ કોને આપવામાં આવ્યો છે? તો સ્પોર્ટ્સ સ્ટાર ઓફ ડિકેડ આ એવોર્ડ આપવામાં આવેલો છે મેરી કોમને. તો આન્સર આવશે ઓપ્શન એ, મેરી કોમ. હાલમાં સ્પોર્ટ્સ સ્ટાર એસએસ દ્વારા છે વિવિધ એવોર્ડ જાહેર કરવામાં આવેલા છે.
જેમાં સ્ટાર ઓફ ડિકેડનો એવોર્ડ આપવામાં આવેલો છે કુસ્તીના ખેલાડી મેરી કોમને. મણિપુર રાજ્યના ખેલાડી છે. ક્વેશ્ચન એમ પણ આવે કે કયા રાજ્યના ખેલાડી છે, તો મણિપુરના. ઓકે, એક બહુ મહત્વનો પોઈન્ટ મેરી કોમ વિશે. એપ્રિલ 2016થી તેઓ રાજ્યસભાના સાંસદ છે. રાષ્ટ્રપતિ, તમે બંધારણમાં સ્ટડી કરો છો કે 12 સભ્યોની નિમણૂક કરે છે રમતગમત, સાહિત્ય, કલા, આવા વિવિધ ક્ષેત્રોમાંથી. તો આ 12 સભ્યોમાંથી એક મેરી કોમ છે, બરાબર, જે રાષ્ટ્રપતિ નિમણૂક કરે છે 12 સભ્યોની, એમાંથી એક મેરી કોમ છે, જેને એપ્રિલ 2016માં રાજ્યસભાના સાંસદ તરીકે એમને પસંદ કરવામાં આવેલા છે. મેરી કોમને છે વિવિધ પુરસ્કારો બીજા પણ મળેલા છે, એ પણ આપણે યાદ રાખશું. પદ્મ વિભૂષણ મળેલો 2020માં, પદ્મભૂષણ મળેલો 2013માં, રાજીવ ગાંધી ખેલ રત્ન મળેલો 2009માં, પદ્મશ્રી એવોર્ડ મળેલો 2006માં અને અર્જુન એવોર્ડ મળેલો 2003માં. તો આટલા પુરસ્કારો છે મેરી કોમને મળેલા છે. એ ખાસ યાદ રાખશું આપણે કે કયા કયા પુરસ્કારો મળેલા છે. આ સિવાય આ સ્પોર્ટ્સ સ્ટાર એસએસ દ્વારા વિવિધ બીજી કેટેગરીના પણ મહત્વના એવોર્ડ છે જે આપણે યાદ રાખશું. જેમ કે સ્પોર્ટ્સ વુમન ઓફ ડિકેડ કોને આપવામાં આવેલો છે? કોનેરુ હમ્પીને કઈ રમતના ખેલાડી છે? ચેસ, બરાબર. ઇન્ડિવિજ્યુઅલ નોન ઓલિમ્પિક રમતની કેટેગરીમાં મળેલો છે. ત્યારબાદ સ્પોર્ટ્સ મેન ઓફ ડિકેડનો એવોર્ડ ઇન્ડિવિજ્યુઅલ નોન ઓલિમ્પિક રમત, જેમ કે ઓલિમ્પિકમાં ના હોય એવી રમત, તો એમાં મેન કેટેગરીમાં મળેલો છે વિશ્વનાથ આનંદને. ફિમેલમાં આપવામાં આવેલો છે કોનેરુ હમ્પીને. બંને ચેસના ખેલાડી છે, તો એ ખાસ યાદ રાખજો. ત્યારબાદ સ્પોર્ટ્સ મેન ઓફ ડિકેડનો એવોર્ડ મળેલો છે મનપ્રીત સિંહને, હોકીના ખેલાડી છે, ટીમ સ્પોર્ટ્સ માટે. અને સ્પોર્ટ્સ વુમન ઓફ ડિકેડનો એવોર્ડ મળેલો છે ટીમ સ્પોર્ટ્સની કેટેગરીની અંદર રાની રામપાલને, એ પણ હોકીના ખેલાડી છે, ભારતીય હોકી ટીમના કેપ્ટન પણ છે, તો એ પણ યાદ રાખશું. ઓકે, ફટાફટ આજના ક્વિક ન્યૂઝની ચર્ચા કરીએ. તો ક્વિક ન્યૂઝમાં સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. તાજેતરમાં ભારતની કઈ સેના દ્વારા સ્વર્ણિમ વિજય વર્ષ એની ઉજવણીના સંદર્ભમાં એક સ્લોગન કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવેલું છે? તો ઓપ્શન આમાં તમને એવા જોવા મળે: તટરક્ષક સેના, થલ સેના, વાયુસેના અને નૌસેના. ઓકે, તો સ્વર્ણિમ વિજય વર્ષ છે એની ઉજવણીના સંદર્ભમાં છે થલ સેના દ્વારા છે આ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું છે, સ્લોગન કોમ્પિટિશન. ઓકે, તો થલ સેના દ્વારા આનું આયોજન કરવામાં આવેલું છે. પાકિસ્તાન સાથે જે 1971માં યુદ્ધ થયેલું હતું, જેની વિજયના 50મી વર્ષગાંઠના સંદર્ભમાં છે આપણે આ કોમ્પિટિશનનું આયોજન કરેલું છે. તાજેતરમાં દિલ્હી મેરઠ એક્સપ્રેસ વેનું ઉદ્ઘાટન અથવા તો લોકાર્પણ કરવામાં આવેલું. આ કઈ તારીખથી ખુલ્લો મૂકવામાં આવેલો? તો દિલ્હી મેરઠ એક્સપ્રેસ વે છે 1 એપ્રિલથી ખુલ્લો મૂકવામાં આવેલો છે. એની લેન્થ છે 96 કિલોમીટર, તો એ પણ ખાસ યાદ રાખશું આપણે. અને એક બ્રિજ છે જેનું ઉદ્ઘાટન હાલમાં જ રાજનાથસિંહ દ્વારા કરવામાં આવ્યું છે, રક્ષામંત્રી રાજનાથસિંહ દ્વારા, ઉત્તર પ્રદેશમાં જ તે. તો આ બ્રિજનું નામ તમારે મને કહેવાનું છે કોમેન્ટમાં. બ્રિજની લંબાઈ કહી દો તમને, 2.1 કિલોમીટર હતી. 1-2 દિવસ પહેલાં આપણે સ્ટડી કરેલું, તો આવડવું જોઈએ, બરાબર. તાજેતરમાં 3 એપ્રિલના રોજ છે કયા મરાઠા રાજાની પુણ્યતિથિની ઉજવણી કરવામાં આવેલી, જેમાં ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ શ્રદ્ધાંજલિ પાઠવી? તો છત્રપતિ શિવાજી મહારાજ છે, એમની પુણ્યતિથિ હતી 3 એપ્રિલના રોજ, તો જેમાં ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પણ શ્રદ્ધાંજલિ પાઠવેલી. ઇન્ડિયન નેવીના પિતા અથવા તો ફાધર ઓફ ઇન્ડિયન નેવી તરીકે પણ ઓળખાય છે છત્રપતિ શિવાજી મહારાજ. તો એ ખાસ એમના સંદર્ભમાં કદાચ આવો ક્વેશ્ચન પૂછાય છે પરીક્ષાની અંદર, અને કોન્સ્ટેબલની આવી બધી પીએસઆઈ એસઆઈની પરીક્ષા હોય એમાં આવા પ્રશ્ન બહુ પૂછે કે ફાધર ઓફ ઇન્ડિયન નેવી તરીકે કોણ ઓળખાય? તો છત્રપતિ શિવાજી મહારાજ. તાજેતરમાં ભારતે કયા દેશને રોડ કન્સ્ટ્રક્શન માટે 800 કરોડ રૂપિયાની સહાયતા આપવાની જાહેરાત કરી છે? તો રોડના કન્સ્ટ્રક્શન માટે ભારત આપશે નેપાળને 800 કરોડ રૂપિયાની સહાયતા. આન્સર આવશે નેપાળ. નેપાળની રાજધાની શું છે? કાઠમંડુ. તેના વડાપ્રધાન છે કેપી શર્મા ઓલી અને રાષ્ટ્રપતિ છે શ્રીમતી વિદ્યાદેવી ભંડારી. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન છે માઇક્રોસોફ્ટની સ્થાપના ક્યારે થઈ હતી? તો માઇક્રોસોફ્ટ છે સ્થાપના થઈ હતી એની 4 એપ્રિલ 1975ના રોજ. તો એ પણ યાદ રાખશું, 4 એપ્રિલ 1975 માઇક્રોસોફ્ટની સ્થાપના થયેલી. ગાંધીજી 12 માર્ચ 1930ના રોજ છે દાંડી યાત્રા શરૂ કરેલી. તેમણે કઈ તારીખે મીઠાના કાયદાનો ભંગ કરેલો? જો પ્રશ્ન એમ પૂછે કઈ તારીખે દાંડી પહોંચ્યા, તો તમારો આન્સર આવે 5 એપ્રિલ. અગાઉ પણ કીધેલું હતું. અહીંયા શું પૂછેલું છે? મીઠાના કાયદાનો ભંગ કઈ તારીખે કરેલો હતો? 6 એપ્રિલની વહેલી સવારે ભંગ કરેલો હતો, તો આન્સર આવે 6 એપ્રિલ. જો ખાસ યાદ રાખજો, આ પ્રશ્ન પૂછાશે ત્યારે પ્રશ્નને એકદમ ધ્યાનપૂર્વક વાંચજો, બરાબર. દાંડી ક્યારે પહોંચ્યા એવું પૂછે તો 5 એપ્રિલ. મીઠાના કાયદાનો ભંગ ક્યારે કરેલો દાંડીમાં? તો કે 6 એપ્રિલે, 6 એપ્રિલની વહેલી સવારે. ઓકે, તો આ ખાસ યાદ રાખજો. અને બાકી ભારતીય જનતા પાર્ટી છે એની સ્થાપના ક્યારે થઈ હતી?
ભારતીય જનતા પાર્ટીની સ્થાપના થઈ હતી 6 એપ્રિલ 1980ના રોજ. આ વખતે છે 41મો સ્થાપના દિવસ છે. કેટલામો છે? 40મો નથી, 41મો સ્થાપના દિવસ છે ભારતીય જનતા પાર્ટીનો. ખાસ યાદ રાખજો, 41મો સ્થાપના દિવસ છે ભારતીય જનતા પાર્ટીનો. 6 એપ્રિલ 1980ના રોજ સ્થાપના થયેલી. ત્યારબાદ નેક્સ્ટ ક્વેશ્ચન છે કે તાજેતરમાં કયા રાજ્યમાં થયેલા માઓઇસ્ટ એટેક એમાં ભારતના 22 જવાનો શહીદ થયા? તો એક નક્સલવાદી હુમલો થયેલો છત્તીસગઢની અંદર, જેમાં ભારતના 22 જવાનો છે એ શહીદ થયેલા છે. તાજેતરમાં સંજય ચક્રવર્તીનું નિધન થયું. તેઓ કઈ રમતના પ્રસિદ્ધ કોચ હતા? તો સંજય ચક્રવર્તી છે એ શૂટિંગના પ્રસિદ્ધ કોચ હતા. હાલમાં જ એમનું નિધન થયું છે. તાજેતરમાં કયા દેશની મહિલા ક્રિકેટ ટીમ એમણે એક સાથે 22 વખત સતત વનડે જીતવાનો એક રેકોર્ડ બનાવેલો છે? એક સાથે સતત 22 વખત છે વનડે જીતવાનો રેકોર્ડ બનાવેલો છે ઓસ્ટ્રેલિયાની વુમન્સ ટીમે. અને લાસ્ટ ક્વેશ્ચન છે આજનો કે નેશનલ પોલિસી ફોર રેર ડિઝીઝ કેસ એનો આ જે નેશનલ પોલિસી ફોર રેર ડિઝીઝ 2021 છે એને કોના દ્વારા મંજૂરી આપવામાં આવી છે? તો મંજૂરી આપી છે ડૉક્ટર હર્ષવર્ધન, આપણા સ્વાસ્થ્ય મંત્રીએ. બરાબર. રેર ડિઝીઝ એટલે કે લાખોમાં કોઈ એક વ્યક્તિને એવો રોગ થતો હોય તો એને કહેવાય રેર ડિઝીઝ રોગ. ફટાફટ આજના 5 ક્વેશ્ચનના આન્સર જોઈએ તો પહેલો ક્વેશ્ચન હતો વિશ્વ ટીબી દિવસ 24 માર્ચે ઉજવાય છે. થીમ યાદ છે કોઈને? થીમ કોમેન્ટમાં લખવાનો પ્રયત્ન કરજો આવડતી હોય તો. સહનાઈ ઉત્સવનું આયોજન થયેલું હતું ઉત્તર પ્રદેશના વારાણસી ખાતે. એના પછી ગાંધી શાંતિ પુરસ્કાર 2020નો આપવામાં આવ્યો હતો શેખ મુજીબુર રહેમાનને, અને 2019નો કોને આપેલો હતો? ઓમાનના સુલતાનને, સુલતાન બિન સૈયદ અલ સૈયદ કે એવું કંઈક નામ છે. ઓકે, તો ઓમાનના સુલતાનને 2019નો આપવામાં આવેલો, અને 2020નો શેખ મુજીબુર રહેમાન બાંગ્લાદેશના સૌપ્રથમ રાષ્ટ્રપતિ, બરાબર, તો એમને આપવામાં આવેલો હતો. બાંગ્લાદેશના રાષ્ટ્રપિતા પણ છે અને સૌપ્રથમ રાષ્ટ્રપતિ પણ છે. તાજેતરમાં ગ્લોબલ હાઉસ ઇન્ડિયા પ્રાઇઝ ઇન્ડેક્સમાં ભારત 56મા ક્રમ ઉપર, સૌથી છેલ્લા ક્રમ ઉપર છે. ભારત કુલ 56 દેશો હતા, બરાબર, આ ઇન્ડેક્સની અંદર. એમાંથી ભારત છે સૌથી લાસ્ટ ક્રમ ઉપર આવેલું. તો સૌથી ખરાબ પ્રદર્શન કોનું એવું પૂછે આમાં, તો પણ જવાબ આવે ભારત. તાજેતરમાં કયા રાજ્યના કિસાનો દ્વારા ફ્રેશ ફ્રૂટ કેક અભિયાનની શરૂઆત કરવામાં આવેલી છે? તો ફ્રેશ ફ્રૂટ કેક અભિયાનની શરૂઆત કરવામાં આવેલી મહારાષ્ટ્ર દ્વારા. તો આન્સર આવશે મહારાષ્ટ્ર. બાકી ઈ બુક લેવી હોય કરંટ અફેરની તો જુલાઈથી ડિસેમ્બર સુધીના કરંટ અફેર આ ઈ બુકમાં કવર કરેલા છે. જીપીએસસીની તૈયારી કરતા હોય તો તમારા માટે યુઝફુલ થશે. બાકી ગૌણ સેવાની જે લોકો તૈયારી કરે છે એને એટલા બધા જૂના કરંટ અફેરની જરૂર નહીં પડે. તો જીપીએસસીની જે લોકો તૈયારી કરે છે ઓનલી એ લોકો સ્ટુડન્ટ આને પરચેસ કરે. બાકી ગૌણ સેવાવાળા માટે હવે પછીની જે એક્ઝામ આવશે એમાં આ બુક યુઝ નહીં થાય તમારે, કેમ કે જાન્યુઆરીથી લઈને તમારે અત્યાર સુધીના કરવાના હોય, તો આ બુક તમારા માટે એટલી બધી ઉપયોગી નહીં બને. ઓકે, તો જીપીએસસીની જે લોકો તૈયારી કરે છે એ લોકો પરચેસ કરી શકે છે. 59 રૂપીસ પ્રાઇસ છે. બાકી પેમેન્ટ કર્યાના 24 કલાકની અંદર છે તમને પીડીએફ મળી જશે. ડિસ્ક્રિપ્શનમાં ઈ બુક પાર્ટ 2ની લિંક પણ આપેલી છે. મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર નવા કંટોફે સાથે. ત્યાં સુધી રજા લઈએ. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી.